કાચી કેરીની ઇન્સ્ટન્ટ ચટણી એક વખત બનાવી અને આખું વર્ષ સ્ટોર કરી શકાય એવી રોટલી, પૂરી, પરોઠા કે ભાખરી સાથે ખાઈ શકાય. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું શાકની ગરજ સારે એવી ખાટી મીઠી કાચી કેરીની ચટણી બનાવવા માટે અહીંયા મેં 1 નંગ કેરી લીધી છે. કોઈ પણ અથાણું કે ચટણી બનાવો ને કેરી એકદમ ફ્રેશ લેવાની. હાથેથી તમે આ રીતે પ્રેસ કરો ને તો બિલકુલ પ્રેસ ના થવી જોઈએ. એકદમ કઠણ કેરી લેશો ને તો રિઝલ્ટ એકદમ પરફેક્ટ મળશે. તો વજનમાં જોઈએ તો 300 ગ્રામ કેરી છે. કેરીનો પાછળનો ભાગ અલગ કરી અને છાલ ઉતારી લેશું. કેરીની છાલ ઉતારી લીધી છે. હવે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. અહીંયા તમે જુઓ કે કેરી એકદમ કઠણ હોવાની સાથે સાથે અંદર એકદમ સરસ વ્હાઈટ છે. આ કેરીના આપણે રફલી ટુકડા કરી લેશું. કેરીના ટુકડા તૈયાર છે. કેરી બાફી લેશું. સમારેલી કેરી કુકરમાં ઉમેરી દેશું અને એની સાથે 1/4 કપ પાણી ઉમેરશું. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. 1/4 કપ પાણી ઉમેરશો ને એટલે તમારી કેરી એકદમ સરસ બફાઈ જશે. કુકરનું ઢાંકણ પેક કરી અને કુકરમાં માત્ર 2 સીટી કરી લઈશું. કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે. અહીંયા જોઈએ ને તો કેરીનો પલ્પ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. કોઈ થોડા મોટા પીસ દેખાય છે ને એને ચમચાથી આ રીતે પ્રેસ કરશો ને એટલે તમે જુઓ કે સરસ મેશ થઈ જાય છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. ચટણી બનાવવા માટે ગેસ પર કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરું એકદમ સરસ કકડી જાય ને એટલે અડધી ચમચી હિંગ ઉમેરશું. કોઈ પણ અથાણું બનાવો કે ચટણી બનાવો, હિંગનો સ્વાદ બહુ મસ્ત આવે એટલે હિંગનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. તેલ એકદમ સરસ કકડી ગયું છે તો આપણે જે પલ્પ તૈયાર કરીને રાખેલો છે ને એક બાઉલમાં ભરી લીધું છે એ ઉમેરી દઈશું. પલ્પનો માપ કરી લેશો ને એટલે તમને આગળની સામગ્રી ઉમેરવામાં સરળતા રહેશે. એક બાઉલ આપણે પલ્પ લીધેલો છે. તેલ સાથે પલ્પને સારી રીતે સાંતળી લેશું. અહીંયા તમે જુઓ કે આપણો પલ્પ કેટલો સ્મૂથ થઈ ગયો છે. તમે ઈચ્છો તો કાચી કેરીના ટુકડા ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. પણ આ રીતે માત્ર 2 સીટીમાં તમે પલ્પ તૈયાર કરી લેશો ને તો ચટણી એકદમ સરસ સ્મૂથ તૈયાર થશે. સરસ મિક્સ કરી દીધો છે. હવે જેટલો આપણે કેરીનો પલ્પ લીધેલો છે ને એટલા જ પ્રમાણમાં ગોળ લેશું. ગોળની જગ્યાએ તમે ખાંડ કે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તો એક બાઉલ આપણે કેરીનો પલ્પ હતો એની સાથે 1 બાઉલ આપણે ગોળ લેશું. વજનમાં જોઈએ તો 250 ગ્રામ ગોળ છે. 300 ગ્રામ કેરી હતી એની સાથે 250 ગ્રામ ગોળ ઉમેરવાનો છે. કેરીની છાલ અને ગોઠલી નીકળતા 250 ગ્રામ જેટલું જ કેરીનું માપ થાય છે. એટલે આ રીતે આપણે કેરી અને ગોળનું માપ લેવાનું છે. તો ગોળ પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ ગોળ મેં અથાણા સ્પેશિયલ આવે છે ને એ જ લીધેલો છે. તમે ઈચ્છો તો દેશી ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળનું પાણી થશે ને એટલે આપણી ચટણી થોડી પાતળી થશે. પણ આ રીતે સતત મિક્સ કરતું રહેવાનું જેથી ગોળ ઝડપથી ઓગળી જાય. આ સિવાય ફ્રેન્ડ્સ તમારી સાથે મેં થોડા દિવસ પહેલાં જ ગુંદા કેરીના અથાણાની રેસીપી શેર કરેલી છે અને અથાણા મસાલાની રેસીપી પણ શેર કરેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં ગોળનું પાણી થવા માંડ્યું છે એટલે આપણી ચટણી ઢીલી થવા માંડી છે. ગોળ સરસ ઓગળવા માંડ્યો છે. અહીંયા તમે જુઓ કે ગોળ પૂરેપૂરો ઓગળી ગયો છે. હવે આપણો ગોળ પૂરેપૂરો ઓગળી જાય ને પછી મસાલા કરશું. મસાલામાં અડધી ચમચી મીઠું, 1 ચમચી કશ્મીરી લાલ મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું. બધો જ મસાલો ચટણી સાથે સરસ મિક્સ કરી લેશું. બધો મસાલો ચટણી સાથે સરસ મિક્સ કરી લીધા પછી આ ચટણીને સુપર ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી ગોળ કેરીનો મસાલો લીધેલો છે. ગોળ કેરીના મસાલાની રેસીપી હું થોડા દિવસ પહેલાં જ તમારી સાથે શેર કરી ચૂકી છું. લિંક ઉપર આઈ બટન પર તમને મળી જશે. તો ગોળ કેરીનો મસાલો પણ સારી રીતે મિક્સ કરી લેશું. રેગ્યુલર તો તમે ચટણી ફ્રેન્ડ્સ અનેક વખત બનાવી હશે. મારી રીતે તમે આ ચટણી બનાવી જુઓ. શાકની પણ જરૂર ના પડે ને એટલી મસ્ત આ ચટણી તૈયાર થાય છે. અને એક વખત બનાવી અને આખું વરસ સ્ટોર કરો તો પણ આ ચટણી બિલકુલ ખરાબ નથી થતી કે નહીં ચટણીમાં ફૂગ ચડે કે નહીં ચટણીનો કલર બદલાય. તો બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું. ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા ટોટલી ઓપ્શનલ છે પણ હું પર્સનલી તમને સજેસ્ટ કરીશ કે થોડા ડ્રાયફ્રૂટ્સવાળી ચટણી બનાવશો ને
તો બાળકોને તમે જ્યારે લંચ બોક્સમાં બધા જામ ચોપડીને કોઈ થેપલા કે પરોઠા આપતા હોય ને એને બદલે આ કાચી કેરીની ચટણી તમે આપજો. બાળકો એકદમ હોંશે હોંશે ખાશે. તો અહીંયા મેં 5 થી 6 કાજુના ટુકડા લીધા છે, 5 થી 6 બદામના ટુકડા લીધા છે અને સાથે જ 15 થી 20 કિસમિસ ઉમેરશું. ત્યારે લગભગ બાળકોને જામ પસંદ હોય છે. તો માર્કેટમાં તો અનેક પ્રકારના જામ મળતા હોય છે, કેરીનો, બધા ફ્રૂટનો, પણ એક વખત આ કેરીની ચટણી બનાવીને રાખો તો તમારા બાળકોને પણ પસંદ આવશે, બધાની હેલ્થ પણ સારી રહેશે અને ખાવાની પણ બધાને ખૂબ જ મજા આવશે. તો અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક વખત આપણે ચાસણી ચેક કરી લઈએ. તો થોડી ચટણી ચમચામાં લેશું, 2 આંગળી વચાર આ રીતે ચાસણી ચેક કરશું તો તમે જુઓ કે એક તાર ઓલરેડી બની રહ્યો છે. આ રીતે તાર બનવો જોઈએ તો જ તમારી ચટણી લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો. અને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર તો જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને. ફ્લેમ બંધ કરી દેશું અને ચટણી થોડી ઠંડી થવા દેશું, પછી સર્વ કરશું. હજી ચટણીની કન્સિસ્ટન્સી થોડી થીક થશે, એટલે એક તાર પડે ને એટલે ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની. અહીંયા ચટણી થોડી ઠંડી થઈ ગઈ છે તો સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર સાથે આપણી ચટણી તૈયાર થઈ છે. આ એક જ ચટણીમાં તમને કાચી કેરીની ચટણી, ગોળ કેરી અને ડ્રાય ફ્રૂટ્સ બધાનો સ્વાદ મળી જશે. તો તૈયાર છે એકદમ સિમ્પલ મસાલા સાથે માત્ર 10 થી 15 મિનિટમાં તૈયાર થઈ જતી કાચી કેરીની ચટણી. તો ફ્રેન્ડ્સ, જો આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.